ધ્રાંગધ્રાના આનંદ પાર્ક સોસાયટી ખાતે દિવસે નવદુર્ગા સ્વરૂપે નાની બાળાઓનું પૂજન. ધ્રાંગધ્રાના આનંદ પાર્ક સોસાયટી ખાતે છેલ્લા 11 વર્ષથી ગરબીમાં આઠમના દિવસે નવદુર્ગા સ્વરૂપે નાની બાળાઓનું પૂજન કરવામાં આવે છે. આઠમનું ઉર્તુ એટલે મા ગૌરીનું સ્વરૂપ. નવરાત્રિના 9 દિવસ અને 9 નોરતાનું વિશેષ મહત્વ છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર છાલા, ધ્રાંગધ્રા. બોલો અંબે માતની જય. નવરાત્રિના શુભ અવસર પર નવરાત્રિ એટલે 9 દિવસની રાત્રિ, ધ લોંગેસ્ટ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા. નવરાત્રિમાં ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને એના સાથે ખેલૈયાઓ રમી રહ્યા છે. આજે આનંદ પાર્ક સોસાયટીની અંદર મા દુર્ગાના 9 સ્વરૂપો અહીંયા બિરાજમાન છે. 9 સ્વરૂપોને સરસ મજાના રીતે પૂજન કરવામાં આવે છે અને મા દુર્ગા સાક્ષાત એમનામાં હોય એ જ લાગણીથી અને એ જ શ્રદ્ધાથી દરેક આનંદ પાર્કના પરિવાર અને દરેક વ્યક્તિએ એમનું કર્યું છે અને સરસ મજાની સુંદર ભેટો આપેલી છે અને દરેકને મા દુર્ગા સાક્ષાત એમને સ્વરૂપ દર્શન દે અને પોતાને આશીર્વાદ આપે એવું આનંદ પાર્કની સોસાયટી ઉપર મા શ્રદ્ધાથી આશીર્વાદ અને એમના ઉપર હાથ રાખે એવી જ આજના દિવસે મારી મા દુર્ગાને પ્રાર્થના છે. મા દુર્ગા એનો આપણને બધાને ખબર છે કે મા દુર્ગાએ વધ કરીને આજે એક સ્વરૂપ પ્રગટ કરેલું હતું અને એ જ દશેરાના દિવસે શ્રી રામ ભગવાને પણ રાવણનું દહન કરેલું હતું. તો હું આજે એક સંદેશ આપવા માગું છું કે દરેક ભારતની સ્ત્રી એની અંદર મા દુર્ગાનો વાસ છે જ, એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે સ્ત્રીએ પોતાની હિંમત બતાવવાની છે અને આગળ વધવાનું છે. ક્યારેય પણ કોઈ પણ સામનો કરવાનો હોય તો અડગ મનથી એનો સામનો કરવાનો છે અને ક્યારેય પણ પાછું નથી પડવાનું. કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ તકલીફ પડે તો કોઈની પણ માની અંદર શ્રદ્ધા રાખીને, માને યાદ કરીને, મા દુર્ગાને યાદ કરીને ફક્ત ફતેહ તરફ આગળ વધવાનું છે. તો દરેક સ્ત્રી મા દુર્ગાનું એક સ્વરૂપ છે એવું મનમાં કાયમ માટે યાદ રાખે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે મા દુર્ગાને યાદ કરીને આગળ વધે. બોલો અંબે માતની જય. રોજ આઠમના નિમિત્તે આનંદ પાર્કમાં અમારે ત્યાં આઠમના નિમિત્તે નવદુર્ગાનું પૂજન કરવામાં આવે છે. નવરાત્રિનું અમે સન 2013થી સ્ટાર્ટ કર્યું છે. નવરાત્રિ માટે ગરબા ખૂબ જ જોશથી અને ઉલ્લાસથી 9 દિવસ ગાવામાં આવે છે. નવરાત્રિ એટલે 9 રાતનો સમૂહ. ખાસ કરીને એમાં આઠમના દિવસે અમે નવદુર્ગાનું પૂજન કરીએ છીએ, જેમાં નાની નાની બાળાઓને અમે ખૂબ જ સારી રીતે બધા જ પરિવારો મળીને ભેટ આપીએ છીએ, તેમનો શણગાર કરીએ છીએ. અને આઠમના દિવસનું સ્વરૂપ એટલે કે મા ગૌરીનું સ્વરૂપ. મા ગૌરીનો ફેવરિટ કલર છે કે તેમાં જાંબલી અને લીલો કલર શણગાર કરવામાં આવે છે. અને આ પરથી સંદેશ મળે છે કે મા દુર્ગા તો છે જ, પણ બધી જ દીકરીમાં હજુ પણ મા દુર્ગા છે જ. તો તે મા દુર્ગા છે એવી રીતે રહેવાનું છે, એટલે કે બીવાનું નથી આપણે, એવો સંદેશો મળે છે મા દુર્ગા તરફથી આપણને.